વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના માલખેત ચોરવડલી ફળિયા ખાતે માલખેતથી ખતલવાડા સુધી રૂપિયા 1.5 કરોડના ખર્ચે નવનિર્માણ થનાર 5 કિમીના રસ્તાનું ખાતમુહૂર્ત વન અને આદિજાતિના વિકાસ રાજ્યમંત્રી રમણલાલ પાટકરના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું। આ અવસરે આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી રમણલાલ પાટકરે નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી ઉમરગામ તાલુકામાં થયેલા અનેકવિધ વિકાસ કાર્યોની રૂપરેખા આપતા જણાવ્યું હતું કે છેવાડા ગામ સુધી માળખાકીય સુવિધા ઉપલબ્ધ કરવામાં રાજ્ય સરકાર કટિબદ્ધ છે। ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવાનો મૂળ ઉદ્દેશ ગામના કયા કામો કરવામાં આવી રહ્યા છે તેની સૌને જાણકારી મળે તે છે। પ્રજાને પડતી મુશ્કેલીઓનું નિવારણ થાય તે માટે રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઉમરગામ તાલુકાના 12 જેટલા રસ્તાઓનું નવીનીકરણ કરવાની મંજૂરી આપવામાં આવી છે। આરોગ્યની ચિંતા કરી વસ્તીના ધોરણે 28 જેટલા પેટા આરોગ્ય કેન્દ્રો બનાવી લોકોને નજીકના આરોગ્ય સેવા મળે તેવા પ્રયાસો કરાયા છે। ઉમરગામ તાલુકાના અનેક રસ્તાઓ ડામરના બનાવાયા છે। જરૂરિયાત મુજબ સીસી રોડ, સાંકડા રસ્તા અને પોળા બનાવવાનું આયોજન કરાયું છે જેના થકી લોકોની સુવિધાઓ વધારે થશે। સર્વને નમસ્કાર। આજે આજ રોજ માલખેત, માંડા અને ખતલવાડ રસ્તાનું ખાતમુહૂર્ત રૂપિયા અંકે 1.95 લાખનું થઈ રહ્યું છે। એ તબક્કે પવન અને આદિજાતિ વિકાસ મંત્રી આ રોડના ખાતમુહૂર્ત માટે આવ્યા હતા અને આ રોડની તકલીફ આજે લગભગ અમને 1.5 વર્ષથી બહુ તકલીફ હતી ને આ રોડની એટલી જરૂરિયાત હતી કે આ આ રોડ પર લગભગ કરીને 150 જેટલી રિક્ષા ચાલકો છે અને એમને ખૂબ જ મુશ્કેલીઓ થતી અને કદાચ વ્યક્તિ માંદા પડ્યા હોય તો એમને લઈ જવા પણ ખૂબ જ તકલીફ અમને પડતી હતી। તો આ મંત્રી સાહેબની ખૂબ જ દયા છે અમને, અમે વારંવાર રજૂઆત પણ કરી, રિક્ષા ચાલકો પણ મારી સાથે મંત્રી સાહેબની ઘરે આવ્યા અને ગામજનો સાથે સભ્યની બોડી સાથે અમે પણ ગયા અને ત્યાં વ્યવસ્થિત અમે રજૂઆત પણ કરી। તો લગભગ અમને 2-3 રજૂઆતથી આ મંત્રી સાહેબે અમારા પર ઉપકાર કર્યો છે અને જે ગામની સમસ્યા હતી અને જે સ્કૂલો માટે જવા માટે છોકરાઓને તકલીફ પડતી હતી, ગ્રામજનોને તકલીફ પડતી હતી, એ સમસ્યાનો આજે નિરાધાર થઈ ગયો છે। તો આ તબક્કે અહીં ગ્રામજનોની, મારી મનરેગાની બહેનો અને ગામના તમામ ગ્રામજનો પણ આ ઉત્સાહમાં અને આ ઉત્સાહના સહયોગમાં ભાગરૂપે બધા જ આજે સાક્ષી બન્યા છે। તો આ તબક્કે આ ગામવાળાનો પણ અમે આભારી છીએ। ખરેખર આપણે સાચી રજૂઆતો મંત્રી જોડે કે કોઈના જોડે સરકારમાં કરીએ એ સફળ થાય છે અને આજે તે આજે આ એક્ઝામ્પલ અમને જોવા મળ્યું છે। આ તબક્કે અહીં તમામ આવેલાનું ખરેખર દિલથી હાર્દિક સ્વાગત પણ કરું છું અને આભાર